હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવા ઇન્સ્ટન્ટ ફરાળી ગોટા. આ ફરાળી ગોટા બનાવવા માટે આપણે ના કોઈ ફરાળી લોટની જરૂર પડે કે ના કોઈ બીજા લોટની કે બટેટા બાફવાની કે ના કોઈ વસ્તુને પલાળવાની ઝંઝટ વગર એકદમ ટેસ્ટી ગોટા બનાવીશું. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી ખાવામાં સુપર ટેસ્ટી. તો તમે આ ફરાળી ગોટા એક વખત મારી રીતના બનાવશો તો બીજી બધી જ ફરાળી રેસીપી ભૂલી જશો. તો ચલો, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી ઇન્સ્ટન્ટ ફરાળી ગોટા બનાવવા માટે અડધો કપ સાબુદાણા લઈશું. જો તમને એવું લાગે કે તમારા સાબુદાણામાં થોડું ઘણું મોઇશ્ચર છે તો તેને 1-2 મિનિટ જેવા ડ્રાય રોસ્ટ કરીને લેજો. અને જો બરાબર ક્રિસ્પી હોય તો સાબુદાણાનો ડાયરેક્ટ યુઝ કરી શકો છો. સાબુદાણાને મિક્સર જારમાં ઘઉંના કરકરા લોટ જેવો સાબુદાણાનો પાવડર થાય ત્યાં સુધી તેને ક્રશ કરવાના છે. સાબુદાણાના કરકરા પાવડરને બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે તે જ મિક્સર જારમાં 2 બટેટાની છાલ ઉતારીને તેના નાના ટુકડા કરીશું. અહીંયા બટેટા આપણે કાચા જ લેવાના છે. બાફવાની બિલકુલ ઝંઝટ નથી. કાચા બટેટાના આ રીતના નાના ટુકડા કરી લઈશું અને આ બટેટાની પ્યુરી બનાવવાની છે. તમને જરૂર પડે તો બટેટા ક્રશ કરવા ટાઈમે થોડું પાણી ઉમેરવાનું. બિલકુલ પાણી ઉમેર્યા વગર પણ બટેટા એકદમ સરસ રીતના ક્રશ થઈ જાય છે. હું બિલકુલ પાણી ઉમેરવાની નથી. તો બટેટાની એકદમ સરસ પ્યુરી તૈયાર થઈ ગઈ છે તો તેને સાબુદાણાનો પાવડર તૈયાર કર્યો છે તેમાં ઉમેરી દઈશું. સાથે આપણે મિક્સર જારમાં 1/4 કપ જેટલું પાણી નાખીને બધો જ બટેટાનો પલ્પ સાબુદાણા સાથે મિક્સ કરી દઈશું. તેમાં અડધા કપથી ઓછા શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરીશું. શેકેલા સિંગદાણાનો ટેસ્ટ આ ગોટામાં બહુ જ સરસ લાગશે. થોડા ફ્રેશ ધાણા ભાજી, 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 4-5 મીઠા લીમડાના પાન બારીક સમારેલા, સ્વાદ અનુસાર સિંધવ નિમક, અડધી ચમચી મરી પાવડર, ચપટી હિંગ અને ગોટાને ખાટો મીઠો સ્વાદ લઈ આવવા માટે 1 ટેબલ સ્પૂન ખાંડ અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી દઈએ. આ બધું મિક્સ કરીએ એટલે તમને એવું થશે કે મિશ્રણ બેટર જેવું થઈ ગયું. પણ આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી તેને રેસ્ટ આપીશું. એટલે તેમાં આપણે સાબુદાણાનો પાવડર ઉમેર્યો છે તે બટેટાની પ્યુરી સાથે સારી રીતના ફૂલી જશે. તો બસ 10 થી 15 મિનિટ જેવું આને રેસ્ટ આપીશું. હવે 15 મિનિટ પછી તેલ પણ ગરમ થઈ ગયું છે અને આપણું મિશ્રણ થોડું થીક પણ થઈ ગયું છે. આ રીતના ગોટાનો શેપ આવે તેવું મિશ્રણ થીક થાય ત્યાં સુધી આને આપણે રેસ્ટ આપવાનો. તો ગોટા માટે મિશ્રણ પરફેક્ટ છે. આ સમયે તમને એવું લાગે કે મિશ્રણ થોડું ઢીલું છે તો તેમાં થોડા સાબુદાણાનો પાવડર ઉમેરીને પરફેક્ટ બનાવી શકો છો. હવે મીડિયમ તેલ ગરમ કરવાનું અને તેમાં આ રીતના ગોટાને તળી લઈશું. હળવા હાથે ગોટાને વાળતા જવાનું અને ગરમ તેલમાં મૂકતા જવાનું. ગોટા તળતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોટા તેલમાં મૂક્યા પછી તરત જ તેને પલટાવવાના નહીં. થોડી વાર તેને સેટ થવા દેવાના. તરત જ તમે ગોટાને પલટાવશો
અને ગોટામાં જારો લાગશે તો ગોટા છૂટા પડી જશે. એટલે ખાસ તેલ મીડિયમ ગરમ કરવાનું અને ગોટાને સેટ થવા દેવાના. આવા થોડા બ્રાઉન ગોટા થાય પછી તેને જારા વડે પલટાવાના. જ્યારે તમે તળો ત્યારે કદાચ ગોટા એકબીજાને ચોંટી જાય તો બિલકુલ ચિંતા ના કરતા. ગોટા તળાઈ જાય પછી ક્રિસ્પી થશે એટલે તેની જાતે છૂટા પડી જશે. લગભગ 5 મિનિટ પછી તમે જોઈ શકો છો ગોટાનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને બહારથી એકદમ ક્રિસ્પી એવા ફરાળી ગોટા તળાઈ ગયા છે. તો તેને પ્લેટમાં લઈ લઈએ. આ ગોટાની ખાસ વાત તો એ છે કે તેમાં બિલકુલ તેલ નહીં રહે અને ખાવામાં સુપર ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણા ફરાળી ગોટા. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આ ગોટાને તમે લીલી ચટણી, દહીં અને તળેલા મરચાં સાથે સર્વ કરશો તો ખૂબ જ સરસ લાગશે. વ્રત કે ઉપવાસમાં આપણે ઘણી બધી રેસીપી બનાવતા જ હોઈએ છીએ, પણ જો તમે ક્યારેય આવા ઇન્સ્ટન્ટ ફરાળી ગોટા ના બનાવ્યા હોય તો જરૂર એક વખત ટ્રાય કરજો. બધાને ખૂબ જ ભાવશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.